આદિનાથજીએ બહુ સુંદર પોતાના પુત્રોને વાત કરી કે જુઓ, મહત સેવામ દ્વારમાહુ વિમુક્તે સમો દ્વારમ યોષિતા સંગી સંગમ, કે મોટા પુરુષની જે સેવા છે ને એ મુક્તિનો દરવાજો છે. આ આદિનાથ પછી હજારો વર્ષો થયા ત્યાર પછી કે સદગુરુની વાત એ જો કોઈએ કરી હોય તો એ શ્રીમદ રાજચંદ્રજીએ એ વાત આપણી સામે મૂકી કે પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જીન ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગે ના આત્મવિચાર. તું તપ કરે, વ્રત કરે, યમ કરે, દાન કરે, પણ જ્યાં સુધી મોટા પુરુષ એટલે સદગુરુના ચરણમાં મન સોંપ્યું નથી ત્યાં સુધી કંઈ પત્તો પડવાનો નથી. એટલા માટે એમણે કહ્યું કે આત્મભ્રાંતિ સમરોગ નહીં અને સદગુરુ વૈદ્ય સુજાણ. સદગુરુ વૈદ્ય સુજાણ એની પાસે જવું જોઈએ. અજ્ઞાન રૂપી અંધારું ટાળવા માટે એ ગુરુ જોઈએ ને જોઈએ. હવે આપણે જોઈએ કે એના લક્ષણો કેવા એ પણ બહુ જરૂરી છે. તો એ જ વાત આગળ કહે છે શ્રીમદજી કે સકલ જગત તે એંઠવત કાં તો સ્વપ્ન સમાન. સકલ જગતને એંઠવાડ જેવું સમજે, કાં તો સ્વપ્ન સમાન સમજે. બાકી તો ગમે એટલા સરસ મજાની વાતો કરતા હોય, પરંતુ એ બધું શું કહે છે? વર્બલ નોલેજ કહે છે. એમાં લક્ષાર્થ કોઈ સિદ્ધ થતો નથી એવાથી. તે એવા ગુરુ આપણે જોઈએ. તને જ્યાં મળે ને અને ગુરુને તો વળગી જજે એવી વાત બહુ સ્પષ્ટપણે હવે શ્રીમદજીએ આપણને સમજાવેલી છે. હવે બીજું કે આપણે બધા દોષો ટાળવા માટે ગુરુ પાસે આવ્યા છીએ, પણ યાદ રાખો બહુ અઘરું છે. કે માનાદિ શત્રુ મહાન નિજ છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. આ માન વગેરે શત્રુ છે ને ભાઈ, પોતાની મેળે પ્રયત્ન કરીએ ને તો કોઈ દિવસ ટળે એવા નથી. કેટલું અઘરું પડે. એટલા માટે આપણો સ્વચ્છંદ રોકવો હોય તો એ રોકાયો નથી. એટલા માટે કહ્યું કે પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તો રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. જ્યારે ઓક્સિજન બનાવવાનો હોય પોટેશિયમ પરમેંગનાટ નાખીએ તો પછી એ જલ્દી થઈ જાય ને ઉદ્દીપક કહે છે કે એ આવે ને તો જલ્દી થાય. એવી રીતે આ બધા દોષો ટાળવાના ખરા ભાઈ, પણ સદગુરુની કૃપા વગર કોઈ દિવસે ટળે નહીં, પ્રાય બમણા થાય. હવે ગુરુમાં કરવું શું? તો યાદ રાખજો, ગુરુની અંદર દૃઢ પ્રીતિ. શ્રીમદજીનો આ સિદ્ધાંત છે કે ગુરુમાં દ્રઢ પ્રીતિ કરવાની. એ દ્રઢ પ્રીતિથી શું થાય? ભગવાનની શરણાગતિ આપણને કરાવે ગુરુ. ભગવાનની આપણામાં આત્મભાવ સ્થિર કરે, બ્રહ્મ ભાવ લાવે, ભગવાન ભેટાડી આપે. એટલું કામ ગુરુ આપણને કરે છે. દ્રઢ પ્રીતિ એની અંદર આપણે કરવાની કે આપણે આવા ગુરુ મળ્યા. હવે એના પ્રસંગો જોઈએ તો ખબર પડે. તો આપણે શ્રીમદજીના પ્રસંગો પણ જોઈશું કે પ્રસંગોમાંથી આપણને એમનું વ્યક્તિત્વ નિખરી ઉઠે છે. એ ધંધામાં હીરાનો ધંધો કરતા બધા જાણો છો, મોતીનો ધંધો કરતા મુંબઈની અંદર. અને એક વખત એક આરબના જે કંઈક મોતી હતા અને એ પ્રમાણે લીધા અને પછી એવું એના ઉપરથી ફરમાન આવ્યું કે એના વધારે ભાવે વેચવાના છે, પાછા આપી દીધા. પેલો કાગળ એની સામે ફાડતા બોલ્યા કે ભાઈ રાયચંદ છે ને દૂધ પીવે છે, લોહી પીતો નથી. રાયચંદ ધંધો કરતા પરંતુ એના ધંધામાં ધ્યાન નહોતું, એનું ધ્યાન હતું ભગવાનમાં. બીજી વાત જુઓ કે શતાવધાની હતા અને એ વખતે જ્યારે પ્રયોગો બધા મુંબઈમાં થયા, એક અંગ્રેજે પણ આ બધું જોયું અને કહ્યું તમે લંડન આવો અને આપણે પ્રોગ્રામ કરીએ. તરત જાગૃત થઈ ગયા, મારે આમાં પડવું નથી, ના પાડી દીધી. અને પ્રશંસાથી પર અને પ્રસિદ્ધિથી પણ પર રહેવું ને એ બહુ જૂનામાં જુદી વાત છે. શ્રીમદજીના જીવનમાં આપણે જોવા મળ્યું. આંખનો ફરક પડે નહીં. એ તો જુઓ કેવા બેઠા છે, જુઓ ને પાછળ આમ અંતરદૃષ્ટિ કરીને બેઠા છે. એ વાત જ આખી ભાઈ જુદી છે. એની સાથે તમે જુઓ કે એમણે ગાંધીજીને જે અદ્ભુત આ એક ઉપદેશ આપી દીધો. આપણે બધાએ જાણીએ છીએ કે એ ધર્માંતરની અવઢવમાં હતા અને એ સમયની અંદર એને બરોબર ઘૂંટાયું હોય તો શ્રીમદ રાજચંદ્રજીનો, ને તો તે આ પ્રમાણે એ કંઈક માઇકલ બની જાતો મહાત્મામાંથી. પણ આ પ્રમાણે હિન્દુ ધર્મની અસ્મિતા એનામાં પ્રગટાવી દીધી. એમણે બીજી વાત કરી કે કર વિચાર તો પામતું, તું કરીશ કંઈક વિચાર તો કંઈક પામીશ. યાદ રાખીએ આપણે કે વિચારમાં એક અમોઘ શક્તિ રહે છે. વિચારથી ક્રાંતિ પણ થાય અને એનાથી શાંતિ પણ થાય, એનાથી સર્જન પણ થાય, વિસર્જન પણ થાય, ઉર્ધ્વગતિ થાય, અધોગતિ થાય.
એટલે એ વૈચારિક સાધનાની અહીં આગળ વાત છે, કર વિચાર તો, પણ પોતાનો વિચાર યાદ રાખો એ કશો કામ આવવાનો નથી. એટલા માટે એ વિચાર, એ ગુરુએ આપેલો વિચાર છે ને એ જ કામનો ભાઈ. હો, ગુરુએ આપેલો વિચાર, અને એ વિચાર પ્રમાણે જો જીવન થાય તો આપણામાં આત્મભાવ આવે, બ્રહ્મભાવ આવે, એ પણ આપણે પામી શકીએ. હવે આપણે વિચાર કરીએ કે આત્મસિદ્ધિની અંદર તમે જો બધી જગ્યાએ, ઘણી જગ્યાએ પ્રત્યક્ષ સદગુરુની વાતો આવ્યા કરે. હવે પ્રત્યક્ષ સદગુરુની વાતો આવે, હવે આપણે જોઈએ કે શ્રીમદજી તો 33 વર્ષે ધામમાં ચાલે ગયા. હવે શું પ્રશ્ન થઈને ઊભો રહી જાય કે ભાઈ એ પ્રત્યક્ષ સદગુરુ કરતા આ બધી સાધના નકામી થઈ જાય? તો ગુરુજી એણે એક બહુ સરસ વાત કરી છે કે વ્યક્તિ જીવે છે સિદ્ધાંતોમાં, યાદ રાખજો. તો આજે એ શ્રીમદજીના સિદ્ધાંતો રાકેશજીની અંદર જીવંત છે. એટલા માટે આપણે કહી શકીએ કે રાકેશજી શ્રીમદજીનું સ્વરૂપ છે, અને એમાં આપણે દૃઢપ્રીતિ કરીએ તો આપણે એ સ્થિતિના પામીએ. આજે રાકેશજી, તમે આગળ કહ્યું એ પ્રમાણે કે એમણે શ્રીમદજીના સિદ્ધાંતો જીવનમાં એવા ને એવા આ બધા ઉતારેલા છે. આજે આટલો બધા લોકો ભગવાન ભજી રહ્યા છે. તો આવા પ્રત્યક્ષ સદગુરુ કે આ રાકેશજીને અને પ્રમુખ સ્વામી મહારાજને ઘણો ગાઢો સંબંધ, બંનેને એકબીજા માટે પ્રેમ. સદગુરુ શ્રીમદ રાજચંદ્રજી જુઓ કે આ પ્રમાણે પ્રમુખ સ્વામી રાકેશજી મહારાજ, આવા સદગુરુઓ, એની આપણા ઉપર કૃપા ઉતરે, આપણે એમના દ્વારા ભગવાનની શરણાગતિ પામીએ. અત્યારે એમના 150મો જન્મ જયંતિ મહોત્સવ, એટલે એવા પ્રસંગે આપણે આ જ એમનું જે પ્રગટ સ્વરૂપ રાકેશજી અત્યારે બેઠા છે તેના દ્વારા આપણા અંતરમાં આવેલા શત્રુઓનો ત્યાગ કરીએ, એવી આજે આપણે પ્રાર્થના કરીએ છીએ. શ્રીમદ રાજચંદ્ર શાર્દ શતાબ્દી જન્મ મહોત્સવની જય સ્વામિનારાયણ.